नमो अरियंदाणम नमो सिद्धाणम नमो आयरियाणम नमो वज्रायाणम नमो लोये सौवसा गुणम ऐसो पंच नमकारो सौव पाव पनाशनो मंगलानम च सौवेशी ब्रह्म वै मंगलम मंगलम भगवान विदो मंगलम गौतम प्रभु मंगलम सुलभद्राद्या जैन धर्मो वस्तु मंगलम। प्रवचन नो विषय से प्रश्न पूछे गौतम गंधर उत्तर आपे वीर तीर्थंकर। कोई अज्ञात अने अनामी करता ये बनावेलो 64 गाथा 48 प्रश्न उत्तर थी सुशोभित गौतम पृच्छा नामनो आ ग्रंथ परमात्मा महावीरनी समक्ष गुरु गौतम स्वामी जीए मानव समाज ने पीड़ाता मानव समाज ने मूंझवता मानव समाज ने अनेक भवो थी अनेक रीते परेशान करता केटलाक कर्मों केटलीक बाबतों केटलीक वातों अथवा तो मानव ने जे सुंदर वस्तुओं मली जे प्राप्त थई एनु साचु सरनामु खबर नहीं होवाना कारणे खोटी जग्यानी अंदर में एनी शोधखोर चलावता होतो। आ बधी ज परिस्थितिओने जोई समझी जाणी अने गौतम स्वामीजीए परमात्मानी समक्ष जे जे सवालों प्रस्तुत कर्या जे सवालों गौतम स्वामीजीए प्रभु महावीरनी समक्ष रजू कर्या अने परमात्मा महावीरे एनो जे सुंदर मजानो प्रत्युत्तर आप्यो एनो एक सुंदर मजानो संग्रह एटले आ एक गौतम पृच्छा नामनो ग्रंथ छे। एक आपणे जो सहज कल्पना करी शकीए तो एक सुवर्ण मंडित शरीर समान तेजस्वी एवा एक गौतम स्वामीजी प्रभुनी समक्ष नम्र बनीने खड़ा छे अने सामे तिलोक तीर्थपति परमात्मा महावीर समवसनना सिंहासन पर बैठेला छे। 12 परसदाओ विराजमान थयेली छे देवताओनी दुंदुभी वागी रहेली छे पुष्पोनी वृष्टिनी रिमझिम वर्षा चालू छे अने योजनगामीनी मधुर स्वरनी अंदरमां प्रभु महावीरनी देशना चालू छे अने वचमां वचमां आ गुरु अने शिष्यना जे संवादो चाले सब्जेक्ट रिलेटेड परमात्माने जे सवालो पूछता गया एम नहीं कि प्रभुनी देशनाने डिस्टर्ब करवा माटे अथवा तो पोतानी पंडिताई बतावा माटे अथवा तो पोताने आटलू आवड़े छे एवुं बतावा माटे। आजे प्रवचन सभानी अंदरमां पण घणी वखत अमने प्रवचनमां सवालो पूछनारा शावको मळता होय छे पण क्यारेक एम लागे कि जाणे पोतानुं एक ज्ञान पोतानुं डापण पोतानी होशियारी बतावा माटे अथवा तो एक प्रवचन सभाने थोड़ीक डिस्टर्ब करवा माटे अथवा तो प्रवचन सभानी अंदरमां एक हास्यनो मोजू पैदा करवा माटे जाने के एक अमुक सवालो पूछता होय एवा बालिश सवालो आ गौतम स्वामीजीना नता अने एवा सवालो होत तो प्रभु महावीर कदाच एना उत्तर पण आटला विशिष्ट रीते व्यवस्थित रीते न आपत। आ एक एक सवालो एमने पसंद कर्या छे जे व्यक्तिना जीवन ने खूब स्पर्शे छे एना जीवननी साथे घणा बाबतों साथे जोड़ायेला छे अने एना जीवननी अंदरमां घणा फेक्टरो साथे आ टच छे एवा सवालो पूछ्या। एमां 31 नंबरनो जे सवाल पूछ्यो के हे करुणा सागर हे देवाधिदेव हे परमात्मा जीव कया कर्मना लीधे कुबड़ो बने छे कुबड़ानो मतलब छे कदरूपो जेने एवा प्रकारनु शरीर मळ्युं कि जे शरीर ने जोया पछी आपणने एक चित्री चढ़े आपणने एना प्रत्ये अणगमो थाय आपणने एनाथी दूर रहेवानुं मन थाय ए व्यक्ति गम्मे एटली स्वभावनी सारी होय अपनी पासे बाजूनी अंदर में रहवा तैयार होय छता पण आपणने एम थाय कि आ व्यक्ति बाजू में न रहे तो सारू मारू खराब लागशे लोको मारी मजाक करशे आ कार्टून ने क्यांथी उपाड़ी लई आव्यो आ बारदान क्यांथी लई आव्यो आ जोकर ने क्यांथी लई आव्यो आ रमकड़ू क्यांथी लई आव्यो आवा बधा शब्दनो प्रयोगो जेना जे व्यक्तिना शरीर माटे थता होय एवुं कदरूपुं शरीर परमात्मा जीवने कया कर्मथी मळे छे। कारण के शरीर सौथी पहलू तो एक माध्यम छे लोकोनी साथे वातो चितो करवानो तमारो स्वभाव तो पछी परखाय आपणी पासे शुं छे ए तो पछी पकड़ाय छे। एटला माटे गुजराती में एक मजानु वाक्य लख्युं छे सुंदर चेहरो ए ईश्वरनी भलामण चिट्ठी छे
सुंदर चेहरो एटले बहु सरस मजानु शरीर मली जवुं, बहु ब्यूटीफुल हेन्डसम के सुंदर शरीर ना मालिक बनवू, ए जाने के ईश्वर नी भलामण चिट्ठी छे, जाने के परमात्माए आपणी उपर एक चिट्ठी लखी आपी, भाई आ व्यक्ति ने तमे बोलावजो, एनी साथे रहेजो, तमे एनी दोस्ती करजो, तमे एनी फ्रेंडशिप करजो, तमे एने साथे राखजो, तमे ए व्यक्ति ने तमारा जीवन में स्थान आपजो। जाने के परमात्माए अपना माटे भलामण चिट्ठी आ विश्वनी अंदर में लखी ने मोकलावी छे सुंदर शरीर ना सर्जन द्वारा। अने केटलाक व्यक्ति ना शरीर तमे जुओ, देवांशी लागे, तेजस्वी लागे, कोई विकार उत्पन्न न थाय एवा रूप नथी कहेतो, पण एनी प्रत्ये एक अवभाव थाय, ए व्यक्तिनी पासे नजीक में जवानु मन थाय, एनी बे वातों ने सांभरवानु मन थाय। पण विचारी लेजो, बहु सौम्य चेहरो धरावता होय, आँखो पण दयाथी भरे अने करुणाथी भरेली होय, चेहरा ऊपर एक नरी निरात छवायेली होय, सरस मजानु फिगर धरावता होय, बहु सुंदर शरीर ना आकार ने धारण करनारा कोई व्यक्ति होय, अने ए व्यक्ति आपने बे शब्दनी सलाह आपे बहु मिष्ट भाषा नी अंदर मा, अने एनी सामे बिल्कुल कदरूपु शरीर होय, दात बार आवता होय, शरीर आखू एकदम बे ढंगू रहेलू होय, कोई शरीर नो एक पण आकार घाट घूट वारो न होय, नाक अलग, नाक पण विचित्र रहेलू होय, चेहरो पण त्रिकोण आकार नो रहेलो होय, आँखों पर गोर गोर पीरा कलर ली रहेली होय, बहु टूंकू कपार होय, नाक पर बहु चपटू अने चिपटू बनी गयेलू होय, कान पर उंदर ना जेवा बहु नाना रहेला होय, गर्दन बहु टूंकी होय, छाती नो भाग बहु चपटो रहेलो होय, पेट बहु मोटू रहेलू होय, पग बहु टूंका रहेला होय, हाथ जाने के जाड़नी डारी ऊपर कोई एक डार लटकती होय एवा हाथ रहेला होय, न शरीर ना आगर नो भाग, न पाछर ना भाग, न शरीर ना कोई सुंदर भाग न देखाता होय। आ व्यक्ति गम्मे एटली सारी नेचर वाली होय, गम्मे एटलो सारो होय, आपणे एने सज्जन पण एटले भले ए अंदर थी पूरेपूरो संपूर्ण सर्वांग सुंदर सर्जन छे, सज्जन मानस छे, पण ए व्यक्ति जारे आपणी बाजूनी अंदर में आवे त्यारे आपणे एम थाय के आ केम आव्यो, दूर जाय तो सारो, आ नथी गमतो मने। पछी ए बे वात केवा माटे आवशे ने, आपणे कहीशुं शांति राख, मने तारे कहवा माटे नहीं आवानुं। ए ज बाद पेली व्यक्ति सुंदर देखाती व्यक्ति आपणने कहेशे, अने आ व्यक्ति कहेशे तो आपणने सांभळवी नथी गमती। केम नथी गमती? कारण के कदरूप शरीर लईने आव्यो छे माटे। हवे विचारी लेजो, ए व्यक्ति ने दिलमां केटलो बधो आघात लागतो हशे, केटलो बधो आघात लागे, एने एम थाय के आ संसारमां शुं आटलो बधो खराब बनी गयो, मारुं शरीर खराब छे माटे, हुं सारी वात करुं छुं, एने हेल्प करुं छुं, मारो नेचर सारो छे, हूँ कोई ने चीटिंग करवा तैयार नहीं, एने सदैव वफादार रहेवा तैयार छू, एना जिंदगी नी अंदर में कोई बोझारूप के कोई समस्यारूप बनवा तैयार नहीं, मात्र मारू शरीर सारू नहीं माटे कोई मने संबंध न राखे, मारी सामे जोवा पण तैयार न थाय। पण ए व्यक्ति ने खबर नहीं कि गया भवनी अंदर में परमात्मा महावीर जे एक ज कारण बताव्युं छे, आ कदरूपू शरीर केम बन्युं एना पाछळ भगवान महावीर एक ज कारण बताव्युं छे, जेनी चर्चा आजे आपणे करवी छे। परंतु एनी पेला गई काले शुरू करेली नंदीसेन मुनिनी कथा ने पण परिपूर्ण करवी छे, अने आवुं समाजनी अंदर में बनी सके छे एनी पण वात आपणे करवी छे। आ जाणीने आपणे ए शीखवुं छे के कोई व्यक्ति ने बहारथी आपणे जज करवो नहीं, थोड़ो भीतर में उतरवू पड़े, अने बधा ज सुंदर देखाती व्यक्तिओ शुं चीटर नथी होती। घणी वखत तो एवुं थाय छे के सुंदर फिगर, सुंदर आकार, बहु सुंदर रूप धरावनारी व्यक्ति ज घणी वखत आपणने जीवन में फसावाना काम करता होय छे। हनी ट्रेप शुं छे? हनी ट्रेप नी अंदर में आवी सुंदर छोकरा छोकरीओनो प्रयोग करवानी अंदर में आवे छे, पछी कोकने फसावानी अंदर में आवे अने लाखों करोड़ों रूपया एनी पासेथी पड़ावी लेवानी अंदर में आवे छे। हनी ट्रेप नी अंदर में कोई कुबड़ा व्यक्तिनुं काम नथी होतुं, सुंदर देखाती व्यक्तिओ ज आपणने हनी ट्रेप नी अंदर में फसावती होय छे। आजे एवा केटलाय किस्सा बनता होय छे के व्यक्तिनी लाचारी, व्यक्तिनी नमरी कड़ी, व्यक्तिना अनादिकालना विषयोना संस्कारोने पकड़ी एने उत्तेजित करवानी अंदरमां आवे तेवा प्रकारनी वातो द्वारा, अने पछी एवो एने फसावी देवामां आवे, एने ब्लेकमेल करवानी अंदरमां आवे, एना वीडियो वगैरह प्राप्त करी लेवानी अंदरमां आवे, अने ए हिसाबे एनी पासेथी लाखो लाखो रूपिया पड़ावी लेवामां आवे छे। एवी घटनाओ आजे पण बनती होय छे, मीडियानी अंदरमां रोज चमकती होय छे। એટલે કે સુંદર શરીર એ કે બધા સારા જ હોય એવું પણ નથી, અને ખરાબ વ્યક્તિ
खराब એટલે खराब आकार धरावनारी व्यक्ति खराब જ હોય એવું કોઈ જ અંદરમાં નથી। નંદીસેન મુનિના જીવનની અંદરમાં આ જ બન્યું। હવે તો એમને ઘોર અભિગ્રહ ધારણ કર્યો। આ ધરતી ઉપર વિચરનારા જેટલા પણ મુનિ ભગવંતો છે એ બધાની બસ જિંદગીભર મારે વૈયાવચ કરવી છે। આમ એવું તો મરી જવાનું હતો, આમ તો હું આપઘાત કરવાનો હતો, આમ તો હું ખતમ થઈ જવાનો હતો, તો હવે સેવા વૈયાવચ કરીને કેમ મારી કાયાને ઘસી ન નાખું, આવા ઉત્તમ મુનિ ભગવંતોની વૈયાવચ કેમ ન કરું। અને વૈયાવચના પુણ્ય જ્યારે એમને શાસ્ત્રોની અંદરમાં વાંચ્યા, આવા અદ્ભુત વૈયાવચને બસ મારે આત્મસાત કરવી છે। વિચારી લેજો, આ ધરતીની અંદરમાં જે નંદીસેન હતો સંસારીપણાની અંદરમાં, એક દીકરીને પણ નતો ગમતો, એ નંદીસેન મુનિએ આત્મસૌંદર્ય એવું વધાર્યું, ભીતરનું સૌંદર્ય, ભીતરનું રૂપ સ્વરૂપ એવું પ્રગટ કર્યું કે દેવલોકની અંદરમાં એમના વૈયાવચના આ કાર્યની ચર્ચા થવા પડી। દેવલોકની અંદરમાં ઇન્દ્ર મહારાજા પોતાની સુધર્મ સ્વભાવની અંદરમાં એની વાતો કરવા માંડ્યા। બે દેવતાઓને થયું કે આવા વૈયાવચી મુનિવર છે આ ધરતી ઉપર, કે જેમનો જિક્ર, જેમનો ચર્ચા, જેમનો ઉલ્લેખ અમારા ઇન્દ્ર મહારાજા અમારી સુધર્મ સ્વભાવની અંદરમાં કરે। તમે એક વિચારો, માત્ર લોકસભાની અંદરમાં કોઈ એકાદ વ્યક્તિના કાર્યની વાત ચર્ચા લોકસભાની અંદરમાં બેઠેલા પાર્લામેન્ટના સભ્યો કોઈ કરે તો કેમ લોકોને આશ્ચર્ય લાગે। એવી જ રીતે દેવલોકની અંદરમાં સુધર્મ સભાની અંદરમાં ધરતીના ખૂણાની અંદરમાં રહેલા એક મુનિવરની ત્યાં વૈયાવચની ચર્ચા ચાલે, બે દેવતાઓ થોડીક પરીક્ષા કરવા માટે આવે। ચલો જોઈએ તો ખરા આમની વૈયાવચની લગ્ની કેવી છે, આમની હૃદયમાં ચાલેલી વૈયાવચનો જો ભેગ ઉપાડ્યો છે એ કેવા મજબૂત રહેલા છે। બધી જ પ્રકારની પરીક્ષા કરી એવા બીમાર મુનિ ભગવંતો વિકુર્વ્યા, દેવતાઓ છે બધું જ કરી શકે, જેની ગંદકી છે શરીરમાંથી લૂઝ મોશન ચાલ્યા કરે છે, એકદમ ગંધાતા, એકદમ દુર્ગંધ મારા, બિલકુલ બદબૂ છે ભરા હોવા, આવા ગંદકીથી ભરેલા મુનિવરને ખભા ઉપર લઈ જવાના, ખભા ઉપર બેસાડ્યા પછી એમના શરીર ઉપર લૂઝ મોશન થયા કરે, એમના કપડા ખરડાયા કરે, ભયંકર માથું ફાટી જાય એવી બદબુ આવ્યા કરે, છતાં પણ નંદીસેન મુનિના ચહેરા ઉપર એક રોષ માત્ર પણ નથી, એક તિરસ્કાર માત્ર પણ નથી, મોડાની એક રેખા પણ નથી બદલતી। એવી પરીક્ષાઓ કરી છે કે એકાશનું કરવા માટે બેઠા હોય બસ કોરિયો હજી મોડાની અંદરમાં લે છે, સવારથી બપોર સુધીની અંદરમાં અનેક મુનિ ભગવંતોની વૈયાવચ કરીને થાકીને ચૂર બની ગયેલા છે, બસ હવે એકાશનું કરવા માટે બેસે છે, હજી પાણી પણ નથી પીધું, અને ત્યાં અચાનક દેવતાઓ મુનિનું રૂપ વિકુરવીને આવે। નંદીસેન મુનિ શું વાપરવા માટે બેસી ગયા, જો ગામની બારી મુનિ કેટલા બધા બીમાર પડેલા છે, કેવા તડપે છે રોગની અંતરમાં, એમ છે પોતાની ગોચરી ત્યાંને ત્યાં મૂકી દે, વરી પાછા દોડે અને પછી એમની જે આકરામાં આકરી પરીક્ષાઓ કરે। હવે એ લૂઝ મોશનથી ખરડાયેલા કપડાનો કાપ કાઢવાનો છે, મુનિ કે પહેલા મને કાપ કાઢી આપો, જી સાહેબ, પછી પાણી વરવા માટે લોકોના ઘરની અંદરમાં જવાનું, રસ્તામાં પાણીનો ઘોડો ફોડી નાખે દેવતા પોતાના પ્રયોગો દ્વારા, વરી પાછો લેવા માટે જાય, વરી પાછો ફોડી નાખે, પણ એમના મનમાં એમ નથી આવતું, શું યાર મુનિ ભગવાન પાછળ પડી ગયા છે, પહેલા મારી ગોચી પાણી તો વાપરી લો, લો આ વૈયાવચના ભેગ ઉપાડ્યા અને કેટલી બધી મુશ્કેલીઓ આવે, એકાદ દિવસ શાંતિથી વાપરવા પણ ન મળે, આવો કોઈ ભાવ મનમાં પેદા નથી થતો, ઉલટાનો અંદરમાંથી એમ થાય છે કે હું કેમ મુનિ ભગવંતોને સાતા પહોંચાડવામાં કાચો પડું છું, હજી કેમ મારી વૈયાવચ આટલી કાચી પડે છે, હજી કેમ હજી આટલી મારી પ્રબત અવસ્થા છે કે મારાથી ઘોડો ફૂટી જાય રસ્તાની અંદરમાં, પેલા મુનિ ભગવંત પાણી પાણી કરતા હશે, પેલા મુનિ ભગવંત કેવા ગંદા અને ખરડાયેલા વસ્તુની અંદરમાં બેઠેલા હશે, ચલો જલ્દી મુનિ ભગવંતને સાતા પહોંચાડો। આવી વારંવારની આકરામાં આકરી પરીક્ષા, છતાં પણ ચહેરા ઉપરનો ભાવ બદલાયો નથી, અંતરની અંદરમાં એક અણગમો પેદા થયો નથી, લીધેલી પ્રતિજ્ઞા તરફ સેજ પણ પસ્તાવાનો ભાવ નથી થયો, ઉલટાની અલગ અલગ ભાવનાઓ અંદરમાંથી પેદા થાય। દેવતાઓ આ જોઈને રીસર ઝૂકી પડ્યા, વાહ કેવું પડે, દેવલોકની અંદરમાં ઇન્દ્ર મહારાજાએ જે ચર્ચા કરી, સૈન દિટ્ટો, ખરેખર આ મુનિ ભગવાન મહાન છે, અડોલ છે વૈયાવચના કાર્યની અંદરમાં, સીધા ચરણોમાં ઝૂકી પડ્યા, પોતાનું સ્વરૂપ પ્રગટ કર્યું, કીધું સાહેબ તમે જે આ વૈયાવચની જે આલેખ ફેલાવી છે, તમે જે વૈયાવચની જે સુગંધ ફેલાવી છે, તમે જે આ વૈયાવચની એક ભેગ ઉપાડ્યો છે, મહારાજ તમારા આ કાર્યની ચર્ચા ચાલે છે દેવલોકની અંદરમાં,
वा अमे तमारी भूरी भूरी अनुमोदना करीए छीए साहेब, खरेखर जेवा तमने लोकोए वर्णव्या खरेखर आप एवा ज रहेला छो। हवे विचारी लेजो, एक समय एवो हतो के आ धरती ऊपर रहेली एक मानवीय स्त्री जे नंदीसेन मुनि ने पसंद नथी करती, हवे ए ज नंदीसेन मुनि नी चर्चा देवलोकनी अंदर मां चाले छे। देवा वीतम नमम संति, देवताओं पण जेमने नमस्कार करे छे, देवो पण जेमने आवीने प्रशंसाना फूलो थी वधावे छे, पण नंदीसेन मुनि हवे एकदम स्थिर अने परिपक्व मुनि भगवंत बनी गया छे। देवताओं तो वखाण करीने गया, आ नंदीसेन मुनिनी वैयावचनी यात्रा आगर ने आगर आगर ने आगर वधु ने वधु आगर चरम सीमा ऊपर पहुंची। हवे सौथी छेल्ले नंदीसेन मुनिए विचार्यू, हवे आ शरीरनो कष निकली गयो, आमे हूँ तो आपघात करवा निकलेलो हतो, एक गुरु भगवंते मने दया करीने बचावी दीधो, केवो सुंदर मजानो मार्ग आपी दीधो, हवे जिंदगीमां बस लास्ट अनशन करी दऊं अने कर्मोनो क्षय करी लऊं। એટલે કોઈ પર્વતની શિલા ઉપર અનશન કરીને મુનિ ભગવાન સંધારો કરે છે, અંતિમ સમય આવ્યો છે, અંતિમ નિર્યામણા કરે છે, કેવા કેવા જીવનમાં પાપો બાંધ્યા, કેવી વિરાધનાઓ કરી, કેવા દોષોના સેવન કર્યા, આ બધું જ યાદ કરતા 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 પાછલી જિંદગી આખરી આખી રિવર્સ થાય છે। યાદ કરતા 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 એક ઘટના મગજની અંદરમાં યાદ આવી અને વર્ષોથી છુપાયેલું જે દર્દ એ અંદરથી પેદા થયું। जीवन में बधुज सारू थयू, पण मने कोई नो प्रेम न मळ्यो, मने कोईए पति तरीके पसंद न कर्यो, कोईए मने मित्र तरीके पसंद न कर्यो, कोईए मारी फ्रेंडशिप ने स्वीकारी नहीं, हूँ दुनिया में साव एकलो ज रह्यो, कोई मारू न रह्यो। एक नानकड़ी एक एक आ दुनिया की धरती ऊपर नी रहेली एक स्त्री जेने हूँ साचा दिल थी प्रेम करत, जेने हूँ साचा दिल थी चाहत, जेने हूँ साचा दिल थी एनी पर ओवारी जात, हूँ एने बराबर प्रेम थी स्नान करावी देत, पण कोईए मारी फ्रेंडशिप न स्वीकारी, केम કુબડો રહ્યો, માટે મને આ શરીર આવું મળ્યું, માટે લોકોએ ખાલી મારા ફિગરને જોયા કર્યું, મારા શરીરને જોયા કર્યું, કોઈએ મારા નેચર સામે કે કોઈએ મારી અંદરમાં ભીતરમાં ન જોયું કે મારી અંદરમાં પણ કેવો પ્રેમનો એક ધોધ વહેતો હતો। બસ આ વિચારણામાં એવા ચડ્યા એવા ચડ્યા કે એક આ નિમિત્તને પામીને આખી વિચારધારા ડાયવર્ટ થઈ ગઈ, અને નંદીસેન મુનિએ ત્યાં એવો સંકલ્પ જાહેર કર્યો કે અહીંયાનું મારું વૈયાવચનું જો પ્રચંડ પુણ્ય હોય, દેવતાઓ સુધી દેવલોક સુધી જેની પ્રશંસા પહોંચી છે એવું મારું વૈયાવસનું પુણ્ય જો તપતું હોય, આ સંયમ જીવનનો જો કોઈ પણ પ્રભાવ હોય, તો આવનારા ભવની અંદરમાં એવો રૂપારો બનું, એવો સુંદર રૂપ ધરાવનારો બનું, એવું મારું સૌભાગ્ય થાય કે સ્ત્રી માત્ર મને જોઈ અને પાગલ બની જાય, પાણી પાણી થઈ જાય, મારા પ્રેમમાં પાગલ બની જાય। આ ભવમાં એ લોકોએ મને તડપાયો છે ને, એ ભવની અંદરમાં એ લોકોને હું તડપાવનારો બનું, મને મેળવવાની એ લોકોને રોમે રોમે ઝંખના પેદા થઈ જાય, એવું મારું સુંદર રૂપ, એવું મારું સૌંદર્ય, એવું મારું ફિગર, એવું મારું તેજ, એવું મારું રૂપ અને દેખાવ અને દેદાર બની જાય। નંદીસેન મુનિની બાજુની અંદરમાં રહેલા મુનિ ભગવંતે કીધું કે મહારાજ, તમે બહુ મોટો જુગાર ખેલી નાખ્યો, આનાથી તો મુક્તિના સુખ મળવાના, આનાથી તો શિવના સુખ મળવાના, આનાથી તો આ ધરતી ઉપરથી સકલ કર્મનો ક્ષય થઈ જવાના, તમે એવું કર્મ બાંધ્યું છે કે આ વૈયાવશ દ્વારા તમે બારમા દેવલોકના મહારાજ ઇન્દ્ર બની શકો છો, શું તમે આ ધરતી ઉપરનું આવું સુખ માગી લીધું? પણ મેં તમને કીધું ને કે કુબડા વ્યક્તિને જે થયેલું અપમાન એ અંતરમાંથી ડંક ભૂલ્યો નથી, જે લોકોના અપમાન તિરસ્કાર ગારાગારી, આ એટલા માટે કથા બતાવું છું કે આવું શરીર ધરાવનારી વર્તમાનમાં વ્યક્તિઓને આવી પણ માનસિક પીડાઓ હોય છે, એ પ્રત્યેક પલ ઝૂર્યા કરે, મને આવું ફિગર કેમ મળ્યું, મને આવો કારો વર્ણ કેમ મળ્યો, મને શરીર ઉપર આવો કોરોનો ડાઘો કેમ મળ્યો, મને ફલાણી જગ્યા ઉપર સ્પોટ કેમ મળ્યો, મારી આખી જિંદગી ખતમ થઈ ગઈ, મારું ભણેલું, મારી ડિગ્રી, મારી હોશિયારી, મારું ભણતર, મારી ચાલાકી, મારી ચતુરાઈ, મારી બોલવાની આવડત, એની કોઈ કિંમત નહીં, બસ માત્ર મારા શરીરના ફિગર ઉપર એક નાનકડો ડાઘો પડી ગયો। આજે એવી કેટલી કન્યાઓ છે, આજે એવા કેટલા યુવકો છે કે જે બધી રીતે તંદુરસ્ત છે, સારા છે, સજ્જન છે, ધર્મિષ્ઠ છે, સદાચારી છે, વફાદાર છે, બધા જ ગુણો જે માનવના જીવનની અંદરમાં જોઈએ બધું જ છે, પરંતુ એકાદ શરીર ઉપર થઈ ગયેલો સફેદ ડાઘ એનાથી આખો જ શરીર કદરૂપું બની જાય, દેખાવ આખો બદલાઈ જાય, અને કોઈ એની સામે જોવા તૈયાર ન થાય। કોઈક વ્યક્તિએ એસિડનો પ્રયોગ એની ઉપર કર્યો અને એના કારણે જે આખો ચહેરો એક એવો ભયંકર કક્ષાનો બની જાય કે રાતના કોઈ જોવે તો માણસ છડી પડે, ચીસ પાડીને ઉભો થઈ જાય। બસ આના કારણે એ વ્યક્તિ અંદરમાં જે સંતપ્ત છે એને આ નંદીસેન મુનિની કથા વાંચી લેવા જેવી છે, એટલા માટે આ કથા વિસ્તારથી બતાવી।
એમને તો નિયાણું કરી દીધું, ન માન્યા, દેવલોકની અંદરમાં તો ગયા, ત્યાંથી એમનો જન્મ થયો છે। દસ દશાહરા તરીકે જે પ્રસિદ્ધ હતા સમુદ્ર વિજય, નેમનાર પરમાત્માના પિતાજી સમુદ્ર વિજય રાજા, શિવાદેવી માતા અને સમુદ્ર વિજય આદિ દસ ભાઈઓ હતા, એમાં છેલ્લા નંબરના દસમા નંબરના ભાઈ વસુદેવ તરીકે આ નંદીસેન મુનિનો જન્મ થયો। ગત ભવની અંદરમાં બાંધેલું પ્રચંડ ભૈયાવચનું પુણ્ય અને એનાથી સોદા કરીને માગેલું રૂપ, એનું જે રૂપના જે વર્ણનો લખેલા છે ત્રિષષ્ઠી શલાકા પુરુષ ચરિત્રની અંદરમાં, હજી તો જન્મ લીધો નથી અને લોકો એની સાથે પડાપડી કરે, બસ એને સાથે રાખે, આ દીકરો અમારી પાસે રહે, એનું જે રૂપ, એનું જે તેજ, એના જે એની ઉપર જે વિશ્વ માતના સૌંદર્યનો જે અભિષેક થયેલો છે, જેમ જેમ મોટો થતો ગયો, હજી 10-12-15 વર્ષની ઉંમર થઈ અને નગરની સ્ત્રીઓ એની પાછળ ઘેલી ભરીને ફર્યા કરે, બસ એ બહાર રોડ ઉપર નીકળે, લોકો બધું જ કામકાજ ભૂલી, ખબર પડી કે વસુદેવ બહાર નીકળ્યો છે એટલે સ્ત્રી માત્ર એની પાછળ ઘેલી બની જાય, પછી રાજરાણી હોય, રાજકુમરી હોય, શ્રેષ્ઠી કન્યા હોય, શ્રેષ્ઠી પત્ની હોય કે કોઈ પણ મોટામાં મોટી ગણાતી સ્ત્રી હોય, વસુદેવને જોઈ અને પોતાની જાતને એમ કે બસ આ મારો બને તો સારું, આ મારો બને તો સારું, આખી ઉલટી થઈ ગઈ। ગયા ભવની અંદરમાં એક વ્યક્તિનો પ્રેમ આ નંદીસેન મુનિ ચાહતા હતા અને આ ભવની અંદરમાં વસુદેવનો પ્રેમ અનેક સ્ત્રીઓ ચાવવા માટે લાલાયિત રહેલી છે। યુવાન બન્યો, નગરના લોકોની ફરિયાદ આવી સમુદ્ર વિજય રાજા પાસે, જે નેમનાર ભગવાનના પિતાજી થવાના છે, સાહેબ આ તમારો સૌથી છેલ્લા નંબરનો જે ભાઈ છે ને વસુદેવ સાહેબ, એનું જે સૌંદર્ય, એનું જે રૂપ, એનું જે તેજ, એની પ્રત્યે લોકોનું જે એટ્રેક્શન હદની બહાર ગયેલું છે, સ્ત્રીઓ મર્યાદા ભૂલી જાય છે, ગમે તારે વસુદેવની પાછળ ભાગી જાય છે। હાલાકી વસુદેવ એવો નથી, વસુદેવ બહુ સુશીલ રહેલો છે, પણ સાહેબ તમે એને ઘરની અંદરમાં રાખો, આ તો મર્યાદા નહીં પાડી શકાય, આવી રીતે કેવી રીતે ચાલી શકશે, અમારી સારામાં સારી સુશીલ ગણાતી સ્ત્રીઓ પણ એક વખત વસુદેવને જોવે છે અને એનું આકર્ષણનું પાત્ર બની જાય છે। એને રાજમહેલમાં પૂરી રાખ્યો, વસુદેવને આ ખબર પડી, વસુદેવને ખોટું લાગ્યું અને દુનિયાનું પરિભ્રમણ કરવા માટે નીકળ્યો। તમે નહીં માનો, ચક્રવર્તીને જેટલી પત્ની હોય એટલી પત્નીઓ એને કરવી પડી, વિદ્યાધરની દીકરીઓ, રાજાની દીકરીઓ, વિશ્વની મોટામાં મોટી ભણેલી ગણેલી છોકરીઓ જે અભિમાનના ઠેકા લઈને ફરતી હતી, વસુદેવને જોઈ નથી, બસ વસુદેવની પાછળ પાગલ બન્યા વગર રહી નથી। એમ કહેવાય છે કે ચક્રવર્તી અને વાસુદેવ કરતા વધુ સ્ત્રીઓ કોઈની હોઈ ન શકે, પણ એકમાત્ર અપવાદ બન્યો છે આ વસુદેવની અંદરમાં, અને વસુદેવનો પુત્ર એટલે કે વાસુદેવ શ્રી કૃષ્ણના આ પિતાજી વસુદેવ જે દેવકીના પતિ હતા, દેવકીજી હતી ને શ્રી કૃષ્ણની માતા, એ દેવકીના પતિ એટલે કે આ વસુદેવ, રોહિણીના પતિ જેમાંથી બલદેવનો જન્મ થયો અને દેવકી જેમાંથી શ્રી કૃષ્ણનો જન્મ થયો, આ શ્રી કૃષ્ણના પિતાજી આ વસુદેવ હતા, શ્રી કૃષ્ણ પોતે વાસુદેવ બન્યા છે, વાસુદેવને જેટલી પત્ની નથી એટલી પત્ની તો આ એના પિતાજી વસુદેવને રહેલી હતી। છેલ્લે અનશન કરી, સંયમ સ્વીકારી અને સદગતિના માર્ગે આગળ વધ્યા। આ કથા એટલા માટે બતાવી, ત્રિષષ્ઠી શલાકા પુરુષ ચરિત્રની અંદરમાં બહુ વિસ્તારથી આ કથા બતાવી છે કે એક કુબડાપણાનું દુઃખ માણસને કેવું હોય છે, કેમ આવું શરીર બને છે। આપણને કોઈક વ્યક્તિને આવું શરીર મળ્યું હોય તો એ વ્યક્તિને સતત દિલમાં દુખ્યા કરે, યાર મને થોડુંક શરીર સારું મળ્યું હોત તો। આજે ઘણી સ્ત્રીઓ આઈનાની સામે ઊભી રહી, ઘણા વ્યક્તિઓ દર્પણની સામે ઊભી રહી, દરેક જગ્યાએ પોતાના મનને કોસ્યા કરે, જો એને નાક આવું મળ્યું, મને આવું મળ્યું હોત તો, મને આંખ આવી મળી હોત તો, મને થોડુંક ફિગર આવું મળ્યું હોત તો, કેટલું સરસતા। એના કારણે હીન ભાવના, લઘુતા ગ્રંથિ, પ્રિજ્યુડિશ માઇન્ડ થઈ જાય અંદરમાંથી, એનું મન સતત અંદરમાંથી ભયભીત રહ્યા કરે, કોઈ મારો સ્વીકાર નહીં કરે તો, કોઈ મને બોલાવે નહીં તો, કોઈ મારી ફ્રેન્ડશીપ નહીં કરે તો, એવું કોઈ જ નથી। સારો સ્વભાવ તમે રાખો તો આ દુનિયામાં ભલભલી વ્યક્તિને પણ તમારાથી ખેંચાવવું પડે છે। પણ હવે આવું શરીર મળે છે કયા કારણે, આવું સવાલ જ્યારે ગૌતમ સ્વામીજીએ પૂછ્યો અને પરમાત્માએ એની સામે એક જ જવાબ આપ્યો છે કે ગૌતમ, જે પુરુષ લોભથી ઘેરાઈને એક વધુ લાલચ, એક વધુ લોભ, જલ્દીથી પૈસા કમાવાના એક લાલચના કારણે દરેક પશુઓ ઉપર, પછી એ બરદ હોય, પાડો હોય, ગધેડો હોય, ઊંટ હોય,
घोड़ा होय जेटला पण एनिमल भार उपाड़नारा होय बोझो उपाड़नारा होय एनी ऊपर एक वधु पड़तो ओवरवेट वधु पड़तो बोझो एनी ऊपर भरे एने माल सामान थी भरी ले पेलो बचारो चाली पण न सके ना चार पग पोरा थई जाय चाबुक मारी मारी ने चलावे एनी ऊपर वधु बोझो मूके घोड़ा गाड़ी नी अंदर मां जोतरायेला जोजो घोड़ा अंदर मां चार व्यक्ति नी सवारी मांड मार उपाड़ी सके पण एनो मालिक दस जना ने अंदर मां भरे चाबुक ना मार मारी ने एना शरीर ऊपर सौर उठे ओला घोड़ा अने गधेड़ा अने पाड़ा ना आंख मांथी आंसू ना ढेला चाली जाए छता पण ओला ने अंदर मांथी दया नो भाव नथी आवतो गौतम जे व्यक्ति लोभ ना कारणे लालच ना कारणे दरेक पशुओं ऊपर आवा प्रकार नो भार भरे छे बोझो बने छे अथवा तो जे व्यक्ति आ भवनी अंदर मां कोकना माटे बोझा रूप बने छे भार रूप बने छे जो आने छे ने आ जवाब ने एक अलग एंगल थी पण विचारवो पड़शे जे दीकरा दीकरीओ युवान बन्या पछी माता पिताना बोझा बनता होय जे युवान दीकरी मोटी थया पछी पण माने बोझा रूप लागती होय न किचन मां काम करवा माटे आवती होय न घरनी अंदर मां कोई साथ सहकार मळतो होय दिवस रात पोतानी जिंदगीनी अंदर मां चकचूर रहती होय अने वरी पाछी डिमांड ऊपर डिमांड करती होय तो माता पिता ने लागे यार आ बधा बोझा रूप छे कोई भार हरवो करता नथी कोई के व्यक्ति कोकनो भार वधारे बोझो वधारे पछी आपणे एनिमल कोई पशु ऊपर आपणे वधारीए एनिमल्स ऊपर आपणे वधारीए के कोईकनी ऊपर माणस माणसनो बोझो बनीने जीवतो होय छे आजे केटला एवा युवान दीकरा जोया छे माता पिता की फरियादो सांभळी छे साहेब 20 वर्ष थया 25 वर्ष थया 30 वर्ष थया साहेब लग्न पण नथी करतो कमातो पण नथी घरे पड्यो रहे छे आवारा दोस्तारोनी साथे फरिया करे छे अने गुरुदेव दिवस रात मोबाइल नी अंदर मां बस ऊंची ऊंची बातो कर्या करवानी कशुं करवानो नहीं साहेब घर नी अंदर मां एक भार रूप आ दीकरो बनी गयो छे साहेब अमारा गया पछी आ छोकरानुं शुं थशे कोण आने संभाळशे आ चिंतानी अंदर मां माता पिता दिवस रात बोझाथी लदायेला होय छे याद राखजो ए पण आवनारा भवनी अंदर मां आवा कदरूपू शरीर वालो बनी शके छे आवुं भगवान मावी गौतम स्वामीजी ने कहे छे अने ए वात हुं तमने रजू करीने बतावी रहेलो छुं पशुने भार जेम आपीए छे जो पशु पर भार मूके तो जे शिष्य पोताना गुरु पर भार रूप बन्यो होय जे भक्त भगवान पर भार रूप बन्यो होय जे व्यक्ति संगनी ऊपर बोझारूप बनी गयो होय जे दीकरा ने दीकरी माता ऊपर बोझारूप बनी गया होय जे पति पोतानी पत्नी माटे बोझारूप बनी गयो होय जे पत्नी पोताना पति माटे बोझारूप बनी गयो होय अथवा तो कोई पण व्यक्ति कोईना माटे भार रूप बन्यो होय अरे आ जिंदगी मली छे आभार रूप बनवा माटे एने लागे के यार आभार तू मारी जिंदगी नी अंदर मां आव्यो मने खरेखर आभार लागे छे धन्यवाद नी भावना थाय छे आभारना बदले भारनी लागणी जो आपणा माटे कोकने थती होय तो मानी लेवानुं के आवनारा भवनी अंदर मां आपणे ज आवा बोझिल बनी जईए आखी जिंदगी जेनो बोझो रहेशे एवुं कदरूपू शरीर आपणे प्राप्त थवानुं छे आ गौतम स्वामीजीए पूछेला सवालनो एक भावार्थ छे प्रभु तो एक ज लाइनमां जवाब आपी देशे के जे लोभ अने लालचने वश थई चलो वधु भार भरुं तो वधु ने वधु खेप थाय एमां जोजो घणी वखत गधेड़ा ऊपर जे माटीना भार भरेला होय केटलाक बदद ऊपर जे बेल गाड़ी नी अंदर मां जे माल सामान भरेलो होय अने पछी ऊपर थी चाबुक ना मार पड़ता होय पाछळ थी आर भोकाती होय एक लाकड़ा ना टुकड़ा नी आगळ नानकड़ी खिल्ली भरवेली होय ओलो वारंवार एने पाछळ ना भाग नी अंदर मां कुमरा भाग मां भोके अने ओलो बचारो दौड़े दौड़वानी ताकत नथी मोड़ा मांथी फीण पड़ी जता होय मोड़ा मांथी श्वास निकली जतो होय ए पशु एनी भाषा नी अंदर मां मूंगा मूंगा शब्दो व्यक्त करतो होय छेल्ले एनी आंख मांथी आंसू नी धार चाली जती होय आ आ आ अने आवुं जोया पछी पण एना मालिक ने दया नथी आवती तो आवनारा भवनी अंदर मां ए व्यक्ति ए कुबड़ा तरीके जन्म लेवो पड़शे तिरस्कार नुं पात्र अपमान नुं पात्र अवगणना नुं पात्र लोको निग्लेट करवाना लोको उपेक्षा करवाना लोको एवोइड करवाना एनी सामे कोई जोवा तैयार नहीं थवाना याद राखजो आ भवनी अंदर मां पण जे दीकरा माता पिता ने आवो त्रास पहोंचाड़ता होय छे माता पिता नी आंख मांथी आंसू पड़ावता होय छे एम माता पिता हाथ जोड़ीने के बेटा शू काम तो अमारो दुश्मन बने छे दीकरो बने बेटा अमे तने घर में बधुं ज सुख आप्युं छे पण न माता पिता की चिंता ओछी करवानी न संयम जीवन स्वीकारे अने न घरनी अंदर में रहीने संसारनी जवाबदारी ने उठावे अने ए माता पिता जिंदगी भर सुधी माथा ऊपर त्रास बनीने रहे माता पिता ने सतत भार अने बोझानी लागणी थया करे
तो मानवू पड़े के आवनारा भवनी अंदर में भगवाने जे कीधुं छे एवुं कदाच एना जीवननी अंदर में थई शके छे। आ प्रवचन सांभळनारा एवा केटलाक एवा व्यक्तिओ जो आपणे एवा नेचर धरावनारा होईए तो आमांथी जल्दीमां जल्दी बहार आवी जवुं छे। मारा कारणे कोक व्यक्तिने आभार थवो जोईए पण भार न लागवो जोईए। हुं एना जीवननो भार ओछो करुं, हुं एना जीवननो बोझो हलको करुं। चलो एक नानी उम्र हती, मारा माता पिताए मारी चिंता करी, हवे जवाबदारी छे माता पिताની चिंता मारे करवानी। तमारी चिंता माता पिता कर्या करे? यार कॉलेजमां भणो छो, जॉब करो छो, पैसा कमाओ छो, तो अमुक समये अमुक जवाबदारी वहन करी लो। तमारा संसारना जे व्यवहारो छे एने साचवी लो। क्यां सुधी माता पिता उपर टेन्शन अने बोझो भरीने रह्या करवानो? पण आजनी युवा पेढी लगभग आ कार्यमांथी नापास थवानी અંદરમાં ગઈ છે। 30-32 વર્ષ સુધી લગ્ન કરવાના નહીં। આ બાજુ માતા પિતા કે બેટા અમારી હવે ઉંમર થઈ ગઈ, અમારા શરીરમાં એટેકના રોગ છે, ક્યારે અમારું પ્રાણ પંખેડું ઉડી જશે, અમે તને સેટ થયેલો જોઈએ છીએ, મમ્મી તમે તમારી કામ કરો ને, મને મારી લાઈફ જીવવા દો, હું મારી રીતે કરીશ, મને મારી રીતે કરવા દો, ન ઉઠવાનું ઠેકાણું, ન સુવાનું ઠેકાણું, દોસ્તો સાથે ગમે ત્યાં રખડીને બહાર આવવાનું, 12 વાગે 2 વાગે આવવાનું, માતા પિતા કહી ન શકે એવી દીકરી અને એવા દીકરીઓની સામે જે માતા પિતાને જે ત્રાસ થાય છે એને આ પ્રવચન કદાચ મોકલજો, એની આંખ ખુલશે કે બેટા આ ભવની અંદરમાં તો તમે છે તમારી મનમાની ચલાવો છો, પણ આવતા ભવની અંદરમાં કુદરત જ્યારે સજા ઠોકશે ત્યારે એવી સજા આપશે કે તમે જીવતા ધરતી ઉપર ભારરૂપ બની જવાના, મનુષ્ય રૂપેન મૃગાચરંતી, એમ લાગશે કે જાણે કે મનુષ્યના રૂપની અંદરમાં ધરતી ઉપર કોઈ ભાર આવી ગયો। કારણ કે તમે ગયા ભવની અંદરમાં કોકનો ભાર વધાર્યો, કોકનો બોજો વધાર્યો, કોકની માથા ઉપર ચિંતાના મોટા મોટા પોટલા મૂકી આપ્યા, તમે કોઈની ચિંતા હરવી નથી કરી। અરે હું જૈન સાધુ બન્યો તો મારી જવાબદારી છે કે મારે જૈન સંઘની ચિંતાને ઓછી કરવાની, હું સાધુ છું તો મારી જવાબદારી છે કે મારે મારા ગુરુને ચિંતા હરવી કરી દેવાની, હું મોટો થયા પછી મારા ગુરુને લાગે હા શિષ્ય તૈયાર થઈ ગયો, હવે મારે પ્રવચનનો ભાર હરવો થઈ ગયો, હવે શિષ્ય તૈયાર થઈ ગયો, મારે આ બધી જવાબદારીમાંથી મુક્ત થઈ જવાનો વારો આવ્યો। તમે જોઈ લેજો એકવાર સંવેગ રંગશાલા ગ્રંથ, એની અંદરમાં લખ્યું છે કે અમુક શિષ્યને તૈયાર થયા પછી ગુરુ બધો જ ભાર એના મસ્તક ઉપર મૂકી અને ગુરુ સાતા અનુભવે આસ, બહુ સરસ મજાનો વિનયી વિવેકી સમજદાર અને બહુ સજ્જન શિષ્ય આવ્યો છે જેને બધો જ મારો ભાર હલકો કરી નાખ્યો, હવે હું મારી આત્મસાધના કરી શકીશ। આ એક ગુરુ અને શિષ્યની પરંપરા હતી, આ બાપ અને દીકરાની પરંપરા હતી। હવે શું થયું ખબર છે? ભણતર બધું જ ઉલટું થવા માંડ્યું। પહેલાં એવું હતું કે પિતાજીના ધંધાની અંદરમાં બાલક જોડાઈ જતો હતો, એટલે પિતાજીના ધંધાની અંદરમાં જોડાઈ જાય બિઝનેસની અંદરમાં, એટલે પિતાજી ધીરે ધીરે નિવૃત્ત બની અને આત્મસાધના આત્મકલ્યાણ અને નિવૃત્તિના માર્ગે આગળ વધતા હતા। હવે પપ્પા ઘરની અંદરમાં ડોક્ટર છે તો છોકરો ઘરની અંદરમાં સીએ છે અથવા તો એડવોકેટ છે, એટલે આ બાજુ જિંદગીના છેલ્લા સમય સુધી પિતાજીને પણ બિઝનેસ કરવાનો અને આ બાજુ દીકરાને પણ પોતાના નવા બિઝનેસને માટે ગોઠવવા માટે સ્ટ્રગલ કરવાની। દીકરી ઘરમાં વળી પાછી MBA થયેલી હોય, ઘરની અંદરમાં પત્ની વળી પાછી બીજી જગ્યાએ જોબ કરતી હોય અને ચારેય વ્યક્તિઓના માથા ઉપર બોજા રહેતા હોય, કોઈ ચાર વ્યક્તિ એકબીજાને સહાય ન કરી શકે। હવે પિતાજી ડોક્ટર અને દીકરો સીએ, હવે પિતાજી એમ તો ન કહી શકે કે બેટા આજે 4-5 કેસ તું મારા હેન્ડલ કરી લેજે, અથવા તો છોકરો પણ એમ ન કહી શકે ડોક્ટર પિતાજીને કે પિતાજી આજે જરા મને કામ છે તો મારા 4-5 કેસ તમે હેન્ડલ કરી લેજો। પિતાજી કે બેટા હું ડોક્ટર છું, સીએ નું મને કેવી રીતે ખબર પડે? છોકરો કે પિતાજી હું સીએ છું, મને ડોક્ટરના કેસને હેન્ડલ કેવી રીતે કરી શકાય? બંનેની આખી લાઈન જોડી એક સમય આવો હતો, આપણી હિન્દુસ્તાનની આર્યાવર્તની આર્ય સંસ્કૃતિની આ પરંપરા હતી કે પિતાજીના ધંધાની અંદરમાં દીકરો જોડાઈ જતો હતો અને માતાને દીકરી યુવાન થાય એટલે કિચનની અંદરમાં કામ કરાવતી હતી। હવે તો મારી પાસે જેટલા પણ પરિવારો વંદન કરવા માટે આવે, ગઈકાલે રવિવારે કાંડીવાળી મુરીસવટની અંદરમાં છું, આખો દિવસ પરિવારોના પરિવારોની અવર જવર રહી, એમાં કેટલા યુવાન દીકરા દીકરીઓ વાળા પરિવારો પણ આવ્યા। હું પૂછું માતા પિતાને, દીકરી કિચનમાં આવે છે? એટલે માં જાણે કે જોક મારી હોય એમ હશે, સાહેબ આ દીકરી કિચનમાં આવે? સાહેબ એ કિચનમાં શું, એને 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 કશું બનાવતા નથી આવડતું। લો MBA બની, CA બની, CFA ભણી અને આટલા લાખો રૂપિયાના પગાર લઈ અને ઘરની અંદરમાં આવે છે, પૈસા ખાવા કામ નથી લાગતા, એ તમે ઘરમાં રોટલી પાણી બનાવશો તો ઘરમાં ખાવા માટે કામ લાગશે, પૈસાનું શાક નથી બનતું, પૈસાની રોટલી નથી બનતી, પણ આ બધી ઉલટી ગંગા કેમ ચાલી છે? કારણ કે
भार रूप बनवानी हवे जाने की व्यवस्था चाली गई है। दीकरा अने दीकरीओ माता पिता ना भार रूप बन्या अने परमात्माए आ जे कारण बताव्यू के जे लोभ ने वश थई, लालच ने वश थई, एक वधु पड़तु पैसा कमावी लेवानी वृत्ति ने वश थई अने पशुओं ने शक्ति करता, एनी हैसियत करता, एनी ताकत करता एक वधु बोझो एना ऊपर मूकी देवानी अंदर में आवे अने एना कारणे पशुओं जे त्रास पामे छे अने एना कारणे आवनारा भवनी अंदर में व्यक्ति कूबड़ो बने छे। सेम ए वात समझी लेवानी अपना माटे आपणे अपना गुरु ने, अपना माता पिता ने, अपना वडीलो ने, अपना उपकारीओ ने जो आपणे बोझानी लागणी अनुभवता होईए, आपणे एना माटे बोझारू बन्या होईए तो आपणे आमांथी बहार निकळी जवा जेवुं छे। आ 31मा नंबरनी वात आपणे जाणी, 32मा नंबरनो सवाल पण एक अलग प्रकारनो रहेलो छे, जे पण घणा लोकोने टच करतो छे, स्पर्शતો સવાલ છે, એની વાત આપણે આવતીકાલે કરીશું। એ જ મંગલ કામના મંગલ ભાવના, જીનાગના વિરુદ્ધ કાંઈ પણ બોલાયું હોય તો મિચ્છામી દુક્કડમ।